તમે તને કીધું કે આગળ અને પાછળ ઝેરોક્ષ કરાવવાની જરૂર પડશે. આઈ નો એવરીથિંગ જરૂર નથી. તારા રાશન કાર્ડને બીજા 10 વસ્તુ નાખી એટલે રાશન કાર્ડની ત્રણ જરૂર છે, બધી મળી જશે. તું છે ને રિલેક્સ નહીં, મારું ટેન્શન છે, તારું કોઈ ટેન્શન નથી. મારા રીતે તારા પપ્પા ચાલો બોલી નથી કે મને કઈ પડતો હા, તો જે ડોક્યુમેન્ટ જોશે એ ડોક્યુમેન્ટ નીકળાવીશ. અને બાકી તને કરાવવું કરાવું ના કરાવું તો છોડીશ, સમજી ગઈ ને? ખાલી પેલી રિમોટ પર આવવાની જેને વાતો નહીં કરતી તું જેને કંટાળી જતો હું અત્યારે કંટાળું મને છે ને ફાલતુની ઉપકાર કરવાની કોઈ વાત નથી કરતું. તમે કેવી રીતે વાતો सोच रहा हूँ निकल गए माइम से गाड़ी निकली. બધા સરળ